સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ કણીવાળો મોહનથાળ બનાવવાના છીએ. આ મોહનથાળમાં આપણે ધાબો પણ દેવાના નથી, કોઈ પણ આર્ટિફિશિયલ કલર પણ નાખવાના નથી અને માવો પણ નથી નાખવાના. તો પણ મીઠાઈની દુકાનવાળા કરતાં પણ સરસ મોહનથાળ બનાવશું. તો ચાલો જોઈ લઈએ અને કેવી રીતના બનાવવો. મોહનથાળ બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ ચણાનો કરકરો લોટ લીધો છે. આ કરકરો લોટ તે તમને દરેક કરિયાણા સ્ટોરમાંથી મળી જશે. કરકરો લોટ લેવાથી એકદમ સરસ એવો મોહનથાળ આપણો તૈયાર થશે. તેની સામે આપણે 100 ગ્રામ ઘી લીધું છે, અથવા તો તમારે કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું અને વાટકી પ્રમાણે લેવાનું. આ માપ એકદમ પરફેક્ટ થશે. તેની સામે આપણે 125 ગ્રામ ખાંડ લીધી છે. ખાંડમાં આમાં એકદમ મધુરો એવો તૈયાર થશે મોહનથાળ. જો તમને વધારે ગળ્યો ભાવતો હોય તો ખાંડનું પ્રમાણ થોડું વધારી દેવું. અહીંયા મેં 1 વાટકી દૂધ લીધું છે. બદામ અને પિસ્તાની કતરણ લીધી છે. ઇલાયચી અને જાયફળનો ભૂકો લીધો છે. હવે આપણે એક પેન લેશું. અહીંયા આપણે એક જાડા તળિયાવાળું લોયું લીધું છે. તમે જોઈ શકો છો, એકદમ જાડા તળિયાવાળું લેવાનું, જેથી કરીને લોટ શેકતી વખતે અંદરથી દાજે નહીં. તેમાં આપણે લોટ લઈ લેવાનો છે. તેમાં આપણે 3 ચમચી દૂધ, અહીંયા દૂધ મારું હુંફાળું એવું ગરમ છે, અને 3 ચમચી ઘી લેશું. ઘી પણ હુંફાળું એવું ગરમ કરી લીધું છે. ઓલા ઘીમાંથી હું નથી નાખતી, આ એક્સ્ટ્રા ઘી જ મેં સાઈડમાં ગરમ કરેલું છે તે જ હું લઈશ. ઘી અને દૂધનું પ્રમાણ એકદમ સરખું રાખવાનું. હવે આપણે બધું જ આને મિક્સ કરી દઈશું હાથની મદદથી. અહીંયા આપણો લોટ એકદમ કરકરો અને ખૂબ જ સરસ છે. ધાબો દઈને રાખવાની કે કાંઈ પણ જરૂર નહીં પડે. એકદમ ફટાફટ મોહનથાળ થશે. કોઈ પણ આર્ટિફિશિયલ કલર વગર થશે, કોઈ પણ માવા વગર થશે. એકદમ મસ્ત એવો મોહનથાળ આપણે તૈયાર કરશું. અહીંયા આપણે ઘી અને દૂધ મિક્સ કરી અને આપણો લોટ તૈયાર છે. તેમાં હવે આપણે ઘી લઈ લેશું. અહીંયા આપણે ઘી લીધેલું છે તે બધું ઘી આપણે અંદર એડ કરી દેશું. ગેસ ઉપર લઈ અને ચલાવશું. ફ્લેમને એકદમ સ્લો રાખી અને આપણે ચલાવવાનું છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ મિશ્રણ એકદમ હળવું ફૂલ અને એકદમ ફૂલી જશે. અત્યારે ચલાવવામાં થોડીક મુશ્કેલી પડશે, પણ થોડીક વાર થશે. ગરમ બધું થશે સરખું. જેમ જેમ લોટ શેકાવા માંડશે તેમ તેમ એકદમ હળવું થઈ જશે. ધાબો દીધા વગર પણ એકદમ સરસ કણીવાળો મોહનથાળ આપણે કેવી રીતના તૈયાર કરવો તે આપણે જોઈ રહ્યા છીએ ફ્રેન્ડ્સ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જેમ જેમ આપણો લોટ શેકાતો જાય છે તેમ તેમ એકદમ મિશ્રણ હળવું થતું જાય છે અને ઢીલું પણ થઈ ગયું છે. ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. થોડીક વાર હાથની એક્સરસાઇઝ થઈ જશે, પણ એકદમ સરસ એવો મસ્ત લોટ આપણો શેકાશે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો લોટનો કલર પણ ચેન્જ થવા માંડ્યો છે અને સ્મેલ પણ ખૂબ જ સરસ આવે છે અને કણી પણ પડવા માંડી છે. એકદમ સ્લો ગેસ ઉપર પણ મારે 20 મિનિટ જેવો સમય થઈ ગયો છે મને લોટને શેકતા. આ સ્ટેજ ઉપર હું થોડું થોડું દૂધ નાખીશ. દૂધ નાખવાથી એકદમ સરસ કણી એવી આપણી પડી જશે. ધીમે ધીમે કરી અને આપણે બધું જ દૂધ લઈ લેવાનું છે. દૂધ નાખ્યા પછી પણ આપણે તેને 10 મિનિટ માટે ચલાવવાનું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કોઈ પણ માવા કે આર્ટિફિશિયલ કલર વગર પણ આપણા લોટનો કલર એકદમ સરસ આવ્યો છે અને દાણા દાણા જેવું પણ તમને દેખાઈ રહ્યું છે. આપણે ફ્લેમને બંધ કરી અને જાયફળ ઇલાયચીનો પાવડર લઈ લેશું.
આને સાઈડમાં મૂકી અને આપણે ચાસણીની તૈયારી કરશું. અહીંયા આપણે એક તપેલામાં ખાંડ લઈ લેશું. ખાંડ ડૂબે તેટલું આપણે પાણી લઈ લેવાનું છે. પાણી વધારે નથી નાખવાનું, નહીં તો ચાસણી બનાવતા થોડીક વાર લાગશે. એટલે ખાંડ ડૂબે તેટલું જ પાણી લેવાનું છે. એકદમ મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચલાવશું. ખાંડ ઓગળી જાય એટલે એકદમ સ્લો ગેસ ઉપર ચલાવવું, જેથી કરીને ચાસણી વધારે ના આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તમારે જો આમાં કલર લેવાનો હોય તો આ ટાઈમે કલર નાખી દેવાનો, અને કેસર નાખવાનું હોય દૂધમાં પલાળીને કે પાણીમાં પલાળીને તો એને વહેલું પલાળી દેવાનું અને પછી આ ટાઈમે ચાસણીમાં નાખી દેવાનું. અત્યારે આપણે થોડો શિયાળાનો પાક બેસી ગયો છે એટલે આપણે એક તારની ચાસણી લેવાની છે. તમે જો ઉનાળામાં મોહનથાળ બનાવતા હોય તો તમારે 1.5 તારની ચાસણી લેવાની, અને જો ચોમાસામાં કરતા હોય તો 2 તારની ચાસણી લેવાની, જેથી કરીને ચોમાસામાં ખૂબ ના થઈ જાય. એટલે વાતાવરણ પ્રમાણે ચાસણી લેવાનું ખાસ ધ્યાનમાં રાખવાનું. થોડીક વાર થાય એટલે એક પ્લેટમાં 1 ડ્રોપ્સ લઈ લેવાનું. આ હજી એકદમ લેડાઈ જાય છે એટલે હજી આપણે વાર છે. બે થી 3 વખત ચેક કરી લેવાનું. ઠંડુ થાય એટલે 2 આંગળી વડે તમારે ચેક કરી લેવાનું. આ રીતના ઠંડુ થાય એટલે જોઈ લેવાનું. અત્યારે આપણો તાર બિલકુલ બનતો નથી. ફરી પાછું આપણે ચેક કરી લેશું. ઠંડુ થાય એટલે આપણે 2 આંગળીથી ચેક કરશું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે 1 તારની આપણી ચાસણી આવી ગઈ છે. ફ્લેમને બંધ કરી દેશું. આ તાર તૂટે નહીં એટલે સમજી લેવાનું કે આપણી ચાસણી સરસ રેડી છે. ફ્લેમને બંધ કરી અને થોડી વરાળ નીકળી જવા દેશું. એકદમ ગરમા ગરમ નાખવાનું નહીં, થોડી વરાળ નીકળી જાય એટલે આપણે ચાસણી લોટમાં એડ કરી દેશું. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે એક વસ્તુ મિશ્રણ સાવ ઠંડુ હોવું જોઈએ, જેથી કરીને કડક એવો આપણો મોહનથાળ ના થાય. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવો મસ્ત આપણો મોહનથાળ તૈયાર થાય. મિશ્રણને બધું સરસથી મિક્સ કરી અને અહીંયા મેં એક ચોકીમાં ઘી લગાવી લીધું છે. આમાં હવે આપણે સેટ કરવા મૂકી દઈશું. અહીંયા આપણો મોહનથાળ ચોકીમાં સેટ થવા માટે રાખી દીધો છે. ઉપરથી આપણે બદામની કતરણ લેશું અને પિસ્તાની કતરણ લેશું. તમે કાજુ પણ લઈ શકો છો. ઉપરથી આપણે થોડું પ્રેસ કરી દેશું. તો ફ્રેન્ડ્સ તૈયાર છે આપણો મસ્ત એવો કણીવાળો મોહનથાળ. તમને રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. તમે મોહનથાળ કેવી રીતના બનાવો છો તે પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આજની રેસીપી જો સારી લાગે તો વિડીયોને લાઇક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આવજો ફ્રેન્ડ્સ. Thank you.